નમસ્કાર મિત્રો, તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ કે જેનું નામ છે કે તમે બોલશો અને તમારું મોબાઈલ કામ કરશે. જેમ આપણે હાથથી ફિંગરથી તમે મોબાઈલમાં સ્વાઇપ અપ, સ્વાઇપ ડાઉન, સ્ક્રીન લોક, અનલોક, વોટ્સઅપ ઓપન, ફેસબુક ઓપન કરી શકો છો, પણ તમને ખબર છે કે તમારો મોબાઈલ તમે બોલો અને કામ કરશે. તો આજે આપણે એના વિશે શીખીશું કે તમારા વોઇસ કમાન્ડથી તમારો મોબાઈલ કેવી રીતે ચાલે છે તે આજે આપણે શીખશું. તો તે શીખવા માટે તમારે સૌથી પહેલાં તો તમારે તમારા પ્લે સ્ટોરમાં જવાનું છે અને ત્યાં જઈને તમારે વોઇસ એક્સેસ નામની એપ ડાઉનલોડ કરવાની છે. તો ચાલો આપણે જઈએ આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જોઈએ, ડાઉનલોડ કરીએ પ્લે સ્ટોરમાંથી વોઇસ એક્સેસ. તો તમને પણ મજા આવશે. તો આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવા જ વિડીયો. ચલો ચલતે મોબાઈલની સ્ક્રીન પર. તો હવે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ ને. હવે સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ખોલશું. તો પ્લે સ્ટોરને હું ઓપન કરું છું. તો પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને પ્લે સ્ટોરમાં ઓપન કર્યા બાદ ત્યાં સર્ચ બારમાં સર્ચ કરવાનું છે વોઇસ એક્સેસ. જેવું વોઇસ એક્સેસ તમે સર્ચ કરશો એટલે તમારી સામે નવું ઇન્ટરફેસ ખોલીને આવશે ને જે એપ તમને દેખાઈ રહી છે વોઇસ એક્સેસ ગૂગલ LLC, એને ડાઉનલોડ કરવાનું છે. મારું ડાઉનલોડ ઓલરેડી છે એટલે હું એને ઓપન કરીશ. તો તમારે ડાઉનલોડ કરવાનું છે અને ડાઉનલોડ કર્યા બાદ તેને ઓપન કરવાનું છે. તો તમે ઓપન કરો એટલે તમારી સામે નવો ઇન્ટરફેર ખુલીને આવી જશે, જેમાં તમારે ઓલ એક્સેસને એલો કરવાનું છે. તો આવી રીતે ટર્ન ઓન વોઇસ એક્સેસ ઓકે આપવાનું છે. ત્યારબાદ ટર્ન ઓન કરી અને તેની સામે નવું ઇન્ટરફેર આવશે, જેમાં તમારે એલો કરવાનું છે. જે પ્રેસ પાવર બટન ટુ એન્ડ કોલ, શોર્ટકટ લોક સ્ક્રીન, પછી વોઇસ એક્સેસ એલો, શોર્ટકટ એલો, અને તો આવી રીતે તમારે બધા જ એલો કરી લેવાનું છે. ત્યારબાદ તમને શોર્ટકટ ત્યાં આવું નિશાન દેખાવા લાગી જશે, જે હું તમને બતાવી રહ્યો છું. તો આવું આવે તેના પર ક્લિક કરો એટલે તમને વોઇસ તમારો એક્સેસ કરવાનું ચાલુ કરી દેશે. એક્ઝામ્પલ તરીકે ઉપર બ્લુ ટપકા ટપકાવાળું આવે છે ફેસબુક ઓપન. મેં સર્ચ જેવું કર્યું તો મારી સામે ફેસબુક ખુલીને આવી ગયો છે, આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ ગો ટુ હોમ. જેવું આપણે ગો ટુ હોમ કહીએ કે ફેસબુક છે ખુલી ગયું અને ઓપન વોટ્સઅપ કરીએ તો વોટ્સઅપ ઓપન થઈ જશે. મારું વોટ્સઅપ ઓપન થઈ ગયું છે, જોઈ રહ્યા છો ફેસબુક ઓપન. તો આપણે હોમ સ્ક્રીનમાં જઈશું. સૌથી પહેલાં બહાર નીકળી જઈશું હોમ સ્ક્રીન પર. હવે આપણે વોઇસ એક્સેસ કંટ્રોલ કરશું. તો ત્યાં હું લખું કોલ માય. તો જેવું કોલ માયને લખીશ એટલે મારો માયનો નામથી જે નંબર સેવ છે એના પર ડાયરેક્ટ કોલ થશે. કટ કરું છું. સ્વાઇપ લેફ્ટ, સ્વાઇપ લેફ્ટ, સ્વાઇપ લેફ્ટ, સ્વાઇપ લેફ્ટ. ઓપન ઇન્સ્ટાગ્રામ, જોઈ રહ્યા છો ઓપન ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ ઓપન થઈ ગયું છે. વિડીયો તો આપણે એને સ્ક્રોલ ડાઉન કે સ્વાઇપ અપ કરશું. સ્વાઇપ અપ, સ્વાઇપ અપ, સ્વાઇપ અપ, કે પોલીસ છે એ કોઈ પણ સ્વાઇપ અપ, સ્વાઇપ અપ, સ્ક્રોલ ડાઉન, સ્ક્રોલ ડાઉન, સ્ક્રોલ અપ, સ્ક્રોલ ડાઉન, સ્ક્રોલ અપ, બેક ટુ હોમ, બેક ટુ હોમ, ગો ટુ ગો હોમ, હોમ, સ્વાઇપ લેફ્ટ, ઓપન કેમેરા, સ્વાઇપ ઓપન કેમેરા. કેમેરા ઓપન થઈ ગયા છે, જોઈ રહ્યા છો. ગો હોમ, ગો ટુ હોમ. તો આવી રીતે તમે પણ તમારા મોબાઈલને તમારા કમાન્ડ વોઇસ કમાન્ડથી તમે એક્સેસ કરી શકો છો. વોઇસ એક્સેસ બંધ. તો તમે પણ કરતા શીખો આવી જ રીતે. સ્ટોપ લિસ્ટિંગ, સ્ટોપ લિસ્ટિંગ. તો લિસ્ટિંગ બંધ થઈ જશે અને ત્યારબાદ તમારી કમાન્ડ સ્ટોપ લિસ્ટિંગ બંધ થઈ જશે અને કામ કરવાનું બંધ કરશે. સ્ટોપ લિસ્ટિંગ એટલે લિસ્ટિંગ તમારું. તો જોયું ને મિત્રો, કેવી રીતે જેમ આપણે બોલીએ છીએ ને આપણો મોબાઈલ એક્સેસ પર કામ કર્યા કરે છે. જેવી રીતે મેં તમને અત્યારે જ બતાવ્યું કે આપણે જેમ બોલીએ તેમ આપણો મોબાઈલ કામ કરતો રહે છે. તો આવું જ પણ તમે પણ તમારા મોબાઈલમાં
વોઇસ એક્સેસ ડાઉનલોડ કરી મેસેજ. અને તમારા વોઇસથી કમાન્ડ કરીને તમારો મોબાઈલ ચલાવી શકો છો. તમારે મોબાઈલને ટચ મેસેજ. પણ કરવાની જરૂર નથી. તો આવી રીતે તમે પણ કરી શકો છો. બેક ટુ હોમ, ગો હોમ, કોલ જો તમે કંઈ હિસ્ટ્રી, ખોટું બોલશો તો તે સ્વાઇપ કે સર્ચ થશે નહીં અને ઉપર લખેલું આવશે કનેક્શન ફૂલ નેમ હિસ્ટ્રી. ઓપન એટલે આલ્બમ, આપણે જે પણ બોલીએ તો જે તમારા ઓપન મોબાઈલમાં ગેલેરી. અવેલેબલ હશે એ જ ખુલશે. ઓપન ગેલેરી તો ગેલેરી ના એ હોય તો નહીં ખુલે. ઓકે, થેન્ક યુ મિત્રો. જોતા રહો આવા જ વિડીયો અને કમેન્ટ કરતા રહો. તો મિત્રો તમે જોયું કે કેવી રીતે તમે બોલો અને તમારું મોબાઈલ કામ કરે છે. તો આ છે ને નવાઈ જેવું. તો આવા જ નવાઈના વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું, જેથી તમે અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવી દેજો કે જેથી કરીને અમે પણ જ્યારે પણ તમારા માટે આવા વિડીયો મૂકીએ ત્યારે સૌથી પહેલાં તે વિડીયો તમને જોવા મળે. તો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. થેન્ક યુ મિત્રો. નમસ્કાર. જય હિન્દ.